भूतले स्वयं रूपः कदा मह्यं ददाति पदान्तिकम् वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुवैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं तं सजीवं सादेतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेव श्रीराधा कृष्ण पादान् सगण ललिता शाखान्वितां च हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त स्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानु सुते प्रणमामि वाञ्छा कृपा सिंधु पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति सरस्वती गौरवाचार्य निर्विशेष पाश्चात देशतारि जय श्री कृष्ण प्रभु श्री अद्वैत गदाधर हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे राम हरे राम राम हरे अनंत कोटि वैष्णव वृंद की जय, शिला प्रभुपाद की जय, भगवत गीता की जय, श्री श्री राधे गोविंद की जय, सदगुरु देव की जय। हरे कृष्णा सर्व भक्तों ने। हरे हरे कृष्ण कृष्ण हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण सर्वेने श्रील प्रभुपाद की जय। प्रभु जी प्रणाम हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम कृष्ण दंड प्रणाम प्रभु जी। ओके, तो નમનિષ્ઠા દાસ પ્રભુજી દ્વારા આયોજિત અને એમના માર્ગદર્શન હેઠળ ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી અને શ્રીલા પ્રભુપાદથી આશીર્વાદથી આપણે આ જે લેવલ 2 એક્સપ્રેસ લેવલ 2 જે આપણે કહી શકીએ કે જેમાં આપણે કન્ટિન્યુઅસલી ડેઈલી આપણે ક્લાસ લઈએ છીએ। આપણે નોર્મલી આપણે લેવલ 2 અઠવાડિયામાં 2 દિવસ થાય છે, પણ આપણે એક્સપ્રેસ લેવલમાં ડેઈલી આપણે ક્લાસ લઈએ છીએ। તેમાં ફરીથી આપ સર્વેનું સ્વાગત છે કે જેમાં આપણે ગઈકાલથી આપણે લેવલ 2 નો નવો બેચ શરૂ કરેલો છે અને ગઈકાલે આપણે અધ્યાય પહેલાના આપણે 1 થી 27 શ્લોક કવર કર્યા અને આજે આપણે બાકીના શ્લોક એટલે કે 28 થી 46 શ્લોક આપણે કવર કરશું। અને બીજી એક જાણ કે આજે આપણે બેક ટુ બેક એક બીજો ક્લાસ રહેશે આપણે બ્રિજ કોર્સનો। તો જે લોકો બ્રિજ ક્લાસમાં જોડાયેલા છે અથવા તો એનો લાભ લઈ રહ્યા છે તો એને પણ આપણે આના પછી તરત બેક ટુ બેક એક ક્લાસ છે એટલે તો પ્રયત્ન કરશું કે આજનો ક્લાસ આપણે 1 કલાકમાં આપણે સમાપ્ત કરશું, કારણ કે શ્લોક આપણે ફક્ત 19 જ લેવાના છે અને પ્રશ્નોત્તરી આના સંદર્ભમાં જો કોઈ હશે તો પ્રશ્નોત્તરી આપણે થોડી મુલતવી રાખશું આજે, અને કારણ કે કાલે આવતીકાલે પણ આપણે બ્રિજ ક્લાસ હશે બેક ટુ બેક। તો પછી આપણે રવિવારે જ્યારે સોમવારે જ્યારે લેશું ત્યારે આપણે
શનિ રવિ અને એના સાથે પ્રશ્નોત્તરી બધું એક સાથે આપણે લઈ લેશું સોમવારે. તો હવે આપણે આગળ વધતા જોઈએ તો 1 થી 27 શ્લોકમાં આપણે જોયું કે ભાઈ સૌથી પહેલા શ્લોકમાં ધૃતરાષ્ટ્ર સંજયને પૂછે છે કે ભાઈ કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ ઉપર જે પાંડવ અને કૌરવ જે મારા પુત્રો અને પાંડવ લોકો જે ભેગા થયેલા છે એ લોકો શું કરે છે. તો એના સંદર્ભમાં સંજય વર્ણવે છે. સંજય પહેલા દુર્યોધનની પ્રતિક્રિયા વર્ણવે છે કે ભાઈ દુર્યોધન ગુરુ દ્રોણાચાર્ય પાસે જાય છે અને શું વર્ણવે છે, પોતાની સેનાનું વર્ણવે છે, સામેવાળી સેનાના મોટા મોટા યોદ્ધાના નામ લે છે. સાથે દુર્યોધન ગુરુ દ્રોણાચાર્યને એમ પણ કહે છે કે જો તમારા દ્રુપદ પુત્રએ કેવી સરસ રીતે સામેવાળાની સેનાની વ્યૂહરચના કરેલી છે અને કેવો બુદ્ધિમાની શિષ્ય છે. આના સંદર્ભમાં કેવા કટાક્ષ ભરેલા અથવા તો આપણે અપમાનજનક શબ્દો દુર્યોધન વાપરે છે ગુરુ દ્રોણાચાર્ય પ્રત્યે પણ આપણે સમજાતા. ત્યાર પછી હવે આપણે આગળ વધતા આપણે જોયું કે ભાઈ કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ ઉપર જ્યારે ભગવાન શ્રી કૃષ્ણને અર્જુન કહે છે કે તમે યુદ્ધની ભૂમિની વચ્ચોવચ તમે લઈને જાઓ કે જેથી કરી રથને લઈને જાઓ કે જેથી કરીને હું જોઈ શકું કે ભાઈ મારે કોની સામે લડવાનું છે અને કોણ લોકો મારી સામે લડવા આવ્યા છે. તો જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ આવી રીતે રથને જ્યારે પોતે સારથી હતા અર્જુનના અને એ રીતે જ્યારે અર્જુન આદેશ આપે છે ભગવાન શ્રી કૃષ્ણને તો ભગવાન શ્રી કૃષ્ણ રથને યુદ્ધ ભૂમિની વચ્ચોવચ ઉભો રાખે છે અને અર્જુનને કહે છે કે જો તું આ કુરુ વંશોને બધાને જો. એટલે કે આ રીતે ભગવાન જે છે દ્રષ્ટિપાત કરે છે અને એ સંદર્ભમાં આપણે સમજાતા કે ભગવાન અર્જુનને યોગ માયામાં મૂકે છે અને સાથે સાથે આપણે કહી શકીએ કે ભાઈ કુરુ સેનાને જે છે આપણે પોતે કહી શકીએ કે ભાઈ આધ્યાત્મિક રીતે આપણે ભગવાને બધાને મૂર્છિત કરી નાખ્યા અથવા તો ભગવાને બધાને મારી નાખ્યા હતા. કારણ કે પછી તો એક અર્જુન જે છે એક નિમિત્ત માત્ર બનવાનું જ્યારે ભગવાન 11મા અધ્યાયમાં વિશ્વરૂપ દર્શનમાં બતાવે છે ત્યારે આપણને સમજાય કે ભગવાને ક્યારે અને કેવી રીતે આવી રીતે બધા યોદ્ધાઓને મારી નાખ્યા હશે. અને અર્જુનને કીધું કે ભાઈ નિમિત્ત માત્ર ઉભો થા અને યુદ્ધ કર અને જીત અર્જિત કર અને રાજ્ય સુખ ભોગવ. એટલે કે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પ્રથમવાર અર્જુનને બતાવે છે કે ભાઈ તારી યુદ્ધમાં જીત તો નિશ્ચિત જ છે. પણ આ અધ્યાય સુધી ભગવાન કહેતા નથી. આપણે કહી શકીએ કે 10મા અધ્યાયમાં બી નથી કહેતા અને જ્યારે 11મા અધ્યાયમાં જ્યારે ભગવાન વિશ્વરૂપ દર્શન દેખાડે છે અને અર્જુન જ્યારે પ્રશ્ન પૂછે છે કે ભાઈ તમે કોણ છો, આવું જે આપણે વિકરાળ રૂપ આપણે ધારણ કરેલું છે, આપ શું પ્રસ્થાપિત કરવા માંગો છો, એ પ્રશ્નના જવાબમાં ભગવાન અર્જુનને એ રીતે બતાવે છે. તો અહીંયા આપણે જોઈએ કે ભગવાન જ્યારે અર્જુનને આવી રીતે યોગ માયામાં મૂકે છે તો અર્જુનની સ્થિતિ કેવી થાય છે, અર્જુનની પરિસ્થિતિ ત્યારે શું થાય છે, અથવા તો અર્જુનની અંદર બધા શરીરમાં બધા કેવા અલગ અલગ ટાઈપના પોતે અનુભવો વર્ણવે છે અને એની મનોદશા કેવી હોય છે અને ભગવાનની સામે કેવી રીતે પોતે રજૂઆત કરે છે. તો 28મા શ્લોકમાં આપણે જોઈએ અર્જુને કહ્યું, હે પ્રિય કૃષ્ણ, આ રીતે યુદ્ધ કરવાની ઈચ્છાવાળા મારા મિત્રો તથા સ્વજનોને મારી સામે ઉપસ્થિત થયેલા જોઈ મારા અંગો ધ્રુજવા લાગ્યા છે અને મારું મુખ પણ સુકાઈ રહ્યું છે. તો ત્યારે અર્જુન બી જોવે છે કે ભાઈ સામેવાળી સેના પણ જે છે ત્યારે 11 અક્ષરોની સેના છે, એમાં ગુરુ દ્રોણાચાર્ય છે, ભીષ્મ પિતામહ છે અને એ લોકો બધા પણ પોતપોતાની વ્યૂહરચના રચીને સરસ રીતે યુદ્ધ કરવા માટે સજ્જ હતા અને તૈયાર હતા. તો એટલા માટે અર્જુન કહે છે કે આ રીતે યુદ્ધ કરવાની ઈચ્છાવાળા એટલે કે બધાને જ્યારે સજ્જ અને તૈયાર થયેલા જોવે છે, કોને જોવે છે તો કે ભાઈ મારા મિત્રો અને સ્વજનો, એના મિત્રો બી હતા, સ્વજનો બી હતા, જે આપણે જોયું હતું ને કે ભાઈ અને આજે આગળ પણ આપણને અર્જુન પોતે વર્ણવશે કે ભાઈ એને ભાઈઓ, એના પુત્રો, એના મામાઓ, એના સસરાઓ, એના ગુરુજનો, એના પ્રપિતામાં એ બધા જ એને દેખાય છે સામેવાળી સેનામાં. અને આવી રીતે જ્યારે પોતાના મિત્રો અને સ્વજનોને જોવે છે ત્યારે એના શરીરમાં ખૂબ કઈ ને કે કંપારી છૂટે છે, આપણે તો ધ્રુજારી છૂટે છે. એટલા માટે કહે છે કે મારા અંગો ધ્રુજવા લાગ્યા છે અને મુખ પણ સુકાઈ રહ્યું છે, એટલે કે મોઢામાંથી અવાજ પણ નીકળતો નથી. તો અહીંયા આપણે જોઈએ કે અર્જુન શું ત્યારે બધા મોટા મોટા મહારથીને જોઈને ધ્રુજી ગયો, મહારથીને જોઈને ડરી ગયો? શું લાગે છે આપને બધાને અત્યારે? અર્જુન શું એ બધાથી ડરી ગયો હતો? ગુરુ દ્રોણાચાર્યને જોઈને, ભીષ્મ પિતામહ જોઈને, એ બધાને જોઈને ના શું ના અર્જુને ધ્રુજારી છે? નહીં, ના ના કરુણા આવી ગઈ હતી એનામાં. કરુણા આવી ગઈ હતી. માયામાં બરાબર માયાનો પ્રભાવ થઈ ગયો. હરે બરોબર. કૃષ્ણ પ્રભુજી, વિરાટ પર્વ વખતે એ લોકોને બધાને એકવાર હરાવ્યા હતા પ્રભુજી એમ. હરે કૃષ્ણ. હા બરાબર, ઓકે, સરસ. એટલે કે અહીંયા આપણે સમજી શકીએ છીએ કે અર્જુન ત્યારે ગુરુ દ્રોણાચાર્ય, ભીષ્મ પિતામહ અને જે મોટા મોટા યોદ્ધાઓ હતા એને જોઈને પોતે ધ્રુજતો નહોતો, પોતે ડરતો નહોતો, પોતાના અંગ નહોતા કાપતા, પણ એને કરુણા જાગે છે, એને દયા જાગે છે. અરે આની લોકોની સામે મારે શસ્ત્ર ઉપાડવાના? એને યાદ આવે છે કે બધું કે ભાઈ જે ગુરુજને મને આ વિદ્યા શીખવી એની સામે જો શસ્ત્ર ઉપાડીશ, એનો જ વધ કરવા માટે શસ્ત્ર ઉપાડવાના?
આજે ભીષ્મ પિતામહના ખોળામાં પોતે નાનાથી થઈને મોટો થયો હતો રમી રમીને, કારણ કે એમના પિતા તો બહુ નાની ઉંમરમાં મૃત્યુ પામ્યા હતા. અને ભીષ્મ પિતામહને પણ અર્જુન બહુ વાલો હતો. જેમ ગુરુ દ્રોણાચાર્યને શિષ્ય તરીકે અર્જુન બહુ વાલો હતો, એવી રીતે ભીષ્મ પિતાને પણ પ્રપૌત્ર તરીકે અર્જુન બહુ વાલો હતો. એટલે કે અર્જુન વિચારે છે કે અરે, જેના ખોળામાં હું નાનાથી મોટો થયો અને રમી રમીને મેં એનો ખોળો ખૂંદ્યો છે, એને આજે એની સામે મારે શસ્ત્ર ઉપાડવાના. એટલે કે આવી કરુણા અને દયાથી જે છે એના મનમાં ધ્રુજારી જાગે છે, અથવા તો એના અંગો ધ્રુજવા માંડે છે. હવે આપણને આ પ્રસ્થાપિત પણ થશે, કારણ કે અર્જુનના જે બધા આગળના જે શબ્દો આપશે ને, એના દ્વારા આપણને ખબર પડશે કે અર્જુનની પાસે જે સિદ્ધિ હતી, જે એની પાસે ખમીર હતું, જે એની પાસે જુસ્સો હતો, એ અકબંધ હતો. ખાલી કરુણાથી અત્યારે એના શરીરમાં આવી બધી ધ્રુજારી અને પોતાનું મુખ સુકાઈ રહ્યું છે. હજી આગળ જોઈએ કે અર્જુનના શરીરમાં આવી રીતે બીજું શું ટાઈપના રિએક્શન્સ આવે છે. તો 29માં અને 30મા શ્લોકમાં આગળ વર્ણવતા કહે છે કે મારા સમગ્ર શરીરે કંપ થઈ રહ્યો છે, એટલે કે આખું શરીર જે છે ધ્રુજવા માંડી રહ્યું છે. મારા શરીરે રોમાંચ થઈ રહ્યો છે, એટલે કે રૂવાટા ઉભા થઈ રહ્યા છે. અહીંયા તમે કાઉન્ટ કરતા જાજો, એક એક કરીને જેના શરીરના જે બધા રિએક્શનો છે ને, લગભગ આપણને 8 ટાઈપના રિએક્શન મળશે. પહેલા શ્લોકમાં આપણને શું મળ્યા કે ભાઈ આખું અંગ ધ્રુજી રહ્યું છે અને મોઢું સુકાઈ રહ્યું છે, એટલે કે 2 મળ્યા. અહીંયા પણ અહીંયા શું કહે છે કે રોમાંચ થઈ રહ્યો છે, એટલે કે રૂવાટા ઉભા થઈ રહ્યા છે. ત્રીજું આપણને, ચોથું કહે છે કે મારું ગાંડીવ ધનુષ મારા હાથમાંથી સરી પડે છે, એટલે કે ક્ષત્રિય તરીકે એના હાથમાં જે ધનુષ ધારણ હતું, ધનુર્ધારી આપણે કહેતા હતા અર્જુનને, એના હાથમાંથી ગાંડીવ જે છે એ પણ આપણે સરકી રહ્યું છે આપણે. પછી કે છે મારી ત્વચા બળી રહી છે. 5મું રિએક્શન આપણે તમે જુઓ, એટલે કે જેની ચામડી જે છે એ કહે ને કે આપણે એક રીતે આપણે કહીએ બળી રહી છે, એનો મતલબ શું આપણે કે ભાઈ એની અંદરમાં એટલી બધી પ્રેમની લાગણી ઉભરાણી છે કે આખું જે શરીર જેનાથી ધ્રુજી રહ્યું છે, એ જે શરીર તમે જુઓ, એક તરફ ધ્રુજવાનું આપણને ક્યારે હોય, જ્યારે આપણને ઠંડી લાગે ત્યારે. અને અહીંયા પાછું કેવું આપણને સામે જોવા મળે છે કે મારી ત્વચા બળી બી રહી છે. બળે કોઈ ચીજ ક્યારે, જ્યારે અગ્નિના પ્રવાહથી બળે. તો આવી એટલી ગરમી અને એટલી ઠંડી એક સાથે પોતાના શરીરમાં આપણે કહી શકીએ કે મહેસૂસ કરી શકતો હતો. એટલે કે શેની ઠંડી, તો કે ભાઈ એને જે કરુણા જાગી હતી એની આપણે ગરમી હતી. અને ઠંડી શેની, તો કે ભાઈ આ લોકોની સામે જે એ લોકોનો જે પ્રેમ અને વાત્સલ્ય જેને મળી રહ્યું હતું એની ઠંડી હતી આપણે કહી શકીએ. જેને હૂંફ મળી રહી હતી, જે પોતે બધાનો વાલો હતો અર્જુન, એટલે કે એની સામેથી એને પ્રેમ અને વાત્સલ્યની હૂંફની ઠંડી લાગે છે, એનાથી ધ્રુજી રહ્યો છે. અને એની અંદરમાં, દિલની અંદર જે કરુણાની જે અથવા લાગણીની જે અગ્નિ પ્રગટી રહી છે, એનાથી એની ત્વચા બળી રહી છે. તમે જુઓ, હજી આગળ કહે છે કે હવે હું મારી વધારે સમય સ્થિર ઉભો રહી શકતો નથી, એટલે કે પોતાનું બેલેન્સ પણ પોતે જાળવી શકતો નથી અને મારી જાતને ભૂલી રહ્યો છું. પોતાની જાતને ભૂલી રહ્યોનો મતલબ શું કે પોતાનો જે ક્ષત્રિય ધર્મ છે, યુદ્ધ ભૂમિ ઉપર અત્યારે ક્ષત્રિય તરીકે એનો ધર્મ શું હતો કે ભાઈ જ્યારે સામેની સેના એને લલકારે છે અને એ પણ એટલી સજ્જ થઈને આવેલી છે, તો એની સામે યુદ્ધ માટે તૈયાર થાવ. એટલે કે પોતાનો ક્ષત્રિય ધર્મ અત્યારે પોતે ભૂલી રહ્યો છે અને મારું મન ભમી રહ્યું છે. એટલે કે મનમાં શું છે, આવી બધી દ્વિવિધાઓ પ્રગટે છે કે ભાઈ આ લોકોની સામે મારે શસ્ત્રો ઉપાડવાના, એ લોકો અત્યારે મારી સામે યુદ્ધ લડવા આવ્યા છે, શેના માટે? આવા બધા મનમાં કંઈક ને કંઈક બધા વિચારો પણ ઉદ્ભવે છે. એટલે કે છે હે કૃષ્ણ, કેસી દૈત્યના સહારા કેશવ, મને તો માત્ર દુર્ભાગ્યના દર્શન થાય છે. એટલે કે આવી રીતે જેની અંદરની અંદર લાગણી, કરુણા, પ્રેમ, વાત્સલ્ય, સ્નેહ, એના રીતે જે બધા ભાવો જાગે છે એના શરીરમાં, એના સંદર્ભમાં ભગવાનને કહે છે, ભગવાન શ્રી કૃષ્ણને કે ભાઈ મને તો આમાં કઈ સારું દેખાતું જ નથી, અથવા તો બધું ખોટું જ, અથવા તો દુર્ભાગ્યના જ દર્શન થાય છે. હવે આપણે આગળ જોઈએ. આ આપણે કહી શકીએ કે પહેલું કારણ હતું અર્જુનનું યુદ્ધ ન લડવાનું. એટલે કે જ્યારે પોતે જે નિર્ણય લે છે કે ના ભાઈ મારે યુદ્ધ નથી લડવું, એનું આ પહેલું કારણ હતું કે ભાઈ કરુણા. હવે બીજું કારણ જોઈએ આપણે કે કોઈ આનંદ નથી. તેના સંદર્ભમાં આપણને 31મા શ્લોકમાં અર્જુન કહે છે આ યુદ્ધમાં મારા પોતાના સ્વજનોને હણવાથી કોઈ કલ્યાણ કેવી રીતે પ્રાપ્ત થઈ શકે. હવે જો ત્યારે 3 શ્લોકમાં આપણે જોયું કે 28, 29 અને 30 શ્લોકમાં એના પ્રત્યે જે કરુણા જાગી હતી અને જે વાત્સલ્ય અને પ્રેમની જે પોતે હૂંફ અનુભવી રહ્યો હતો, એટલે કે ગરમી અને ઠંડી બંને રીતે પોતે અનુભવી રહ્યો હતો. ગરમીથી એની ત્વચા બળી રહી હતી અને કરુણાને અને હૂંફથી એની મનમાં દયા જાગી રહી હતી. તો હવે એ ત્યારે આપણને લાગે કે ભાઈ અર્જુન જે કહે છે ધ્રુજી રહ્યું છે એનું શરીર, તો શું એ લોકોને જોઈને ડરી ગયો હતો? આપણે બધા સમજી ગયા કે ના, એ લોકોને જોઈને નહોતો ડર્યો, પણ કરુણા, વાત્સલ્ય અને સ્નેહથી પોતે આવી રીતે ધ્રુજી રહ્યો હતો. તો હવે એ આપણને છે ને આ બધા શ્લોકથી એના શબ્દો દ્વારા આપણને ક્લિયર થાય છે. કારણ કે અહીંયા જુઓ એ શું કહે છે
કે ભઈ આ લોકોને બધા સ્વજનોને હણવાથી, એટલે કે એટલો કોન્ફિડન્ટ હતો કે જો હું યુદ્ધ લડીશ તો મારામાં એટલું ક્ષમતા છે, મારામાં એટલી કેપેબિલિટી છે કે સામેવાળા બધાને હું હરાવી દઈશ, સામેવાળા બધાને હું હણી નાખીશ. એટલા જ માટે તો કે છે કે આ બધા સ્વજનોને હણવાથી કોઈ કલ્યાણ કેવી રીતે પ્રાપ્ત થઈ શકે? એટલે કે અર્જુન જે છે એ લોકોથી આપણે પોતાના હિંમતથી નહોતો ડરી ગયો, આપણે કહી શકીએ કે ભઈ ઈ લોકોની સામેવાળાની વીરતા જોઈને અર્જુનને અહીંયા ડર લાગે છે, ભયભીત થાય છે, એનું ગાંડીવ સરકી જાય છે, એનો બેલેન્સ નથી રાખી શકતો અને પોતે ત્યાં ઊભો બી નથી રહી શકતો. એ રીતે વર્ણવે જે છે એ આ રીતે નહોતું એકચ્યુઅલી. ડેફિનેટલી એની પોતાની ક્ષમતા ઉપર એને પૂરેપૂરો વિશ્વાસ અને શ્રદ્ધા હતી જ. એટલે હવે અહીંયા કહે છે કે ભઈ સ્વજનોને હણવાથી કોઈ કલ્યાણ કેવી રીતે પ્રાપ્ત થઈ શકે એ હું જોઈ શકતો નથી. અને હે પ્રિય કૃષ્ણ, હું તેનાથી કોઈ વિજય, રાજ્ય કે સુખની પણ ઈચ્છા રાખતો નથી. તો આ શબ્દો પણ જો અર્જુનના કોન્ફિડન્સના શબ્દ છે, આપણે કહી શકીએ. કારણ કે અર્જુન અહીંયા શું કહે છે, હું તેનાથી કોઈ વિજય, એટલે કે એને કોન્ફિડન્સ હતો કે જો હું લડીશ તો હું વિજય પ્રાપ્ત કરીશ, એટલે કે સામેવાળાને બધાને હરાવીશ. અને જો બધાને હરાવીશ અને વિજય પ્રાપ્ત કરીશ તો મને શું મળશે? હસ્તિનાપુરનું રાજ્ય મળશે. અને હસ્તિનાપુરનું રાજ્ય મળશે, રાજગાદી મળશે, એટલે કે ડેફિનેટલી સુખની પરિસ્થિતિ સર્જાશે. એટલે કે આ બધા અર્જુનના શબ્દો દ્વારા આપણને પ્રસ્થાપિત આપણે ક્લિયરલી કરી શકીએ છીએ કે અર્જુનના મનમાં ત્યારે કરુણા, દયા, પ્રેમ, લાગણી અને સ્નેહ પ્રગટે છે. એના દ્વારા એના અંગો કાપી રહ્યા હતા, નહીં કે કેવી સામેવાળાની હિંમત અથવા એ લોકોના એવા મોટા મોટા યોદ્ધાને જોઈને અર્જુન ત્યારે ભયભીત થયેલો હતો. હજી આગળ આપણે જોઈએ અર્જુનના શબ્દો દ્વારા આપણને સરસ રીતે એવું ક્લિયર થશે. તો 32, 33, 34 અને 35 આ 4 શ્લોકમાં એ સરસ રીતે વર્ણવે છે કે હે ગોવિંદ, અમને રાજ્ય, સુખ અથવા જીવનથી પણ શો લાભ થવાનો છે? એટલે કે જો એ હવે શું વિચારે છે કે પહેલા એણે વિચાર્યું કે ભાઈ જો આ બધા સ્વજનોને હણીને અમને શું લાભ થવાનો છે? એટલે કે એનામાં એટલી તાકાત હતી, કેપેસિટી હતી કે એ બધાને હણી શકતો હતો. બીજું પછી શું કહે છે કે ભાઈ અમને વિજય, રાજ્ય અને સુખ પણ મળી જાય તો પણ શું? એટલે કે એ પણ એને કોન્ફિડન્સ હતો કે ભાઈ હું વિજય નીવડીશ, મને રાજ્ય મળશે અને મને સુખની પણ પ્રાપ્તિ થશે, તો પણ મને શું ફાયદો થશે? એ પણ અહીંયા પછી પોતે આગળ વર્ણવે છે. કારણ કે આમાં જોવા જઈએ આપણે તો અર્જુન જે પ્રમાણે પ્રશ્ન પૂછે છે ભગવાન શ્રી કૃષ્ણને કે ભાઈ મને જો રાજ્ય મળી ગયું, હવે એ રાજ્ય જે મળી જશે તો અલ્ટિમેટલી તો રક્તરંજિત જ હશે ને. કોના દ્વારા રક્તરંજિત હશે? તો કે ભાઈ મારા સ્નેહીજનો, મારા પ્રિયજનો, મારા આપ્તજનો, મારા ગુરુજનો, મારા પૌત્રો, મારા સસરા, મામા, બધા લોકોના આપણે કહીને હણીને જો એ ગાદી ઉપર હું બેસીશ અને એ રાજ્ય મને મળશે, એ ગાદી મળશે, તો એમાં મને શું સુખ આવશે બોલો? જ્યારે જ્યારે હું ગાદી ઉપર બેસીશ અથવા જ્યારે જ્યારે એ રાજ આપણે હું ભોગવતો હોઈશ ત્યારે મને તરત એમ જ યાદ આવશે ને કે ભાઈ આ બધા મારા સ્વજનો, મારા આપ્તજનોને હું હણીને જ આ ગાદી ઉપર બેઠો છું. તો એ ગાદી ઉપર મને બેસવાનો કોઈ આનંદ આવશે? તમે મને કહો. એટલે કે આવી રીતે પોતે ભગવાન શ્રી કૃષ્ણને પ્રશ્ન બી પૂછે છે અને પોતાની વિસ્મયજનક સ્થિતિ પણ ભગવાનને વર્ણવે છે. કારણ કે જે લોકો માટે અમે સર્વ ઈચ્છીએ છીએ તેઓ બધા જ યુદ્ધ ક્ષેત્રમાં ગોઠવાયેલા છે. એટલે કે જેના માટે અમે બધું કરીએ છીએ, આપણે જેમ કે હોય આખા પરિવારજનો માટે જ કરતા હોઈએ. આપણે ઘણો બધો સંઘર્ષ કરતા હોઈએ, ઘણી બધી મહેનત કરતા હોઈએ, બધું આપણા પરિવાર માટે કરતા હોઈએ. અને આપણા પરિવારમાં થોડી ઘણી ખટપટ ને કિચકિચ ને આ બધું ચાલતું હોય. તેમ છતાં આપણે મહેનત કરવાનું તો ન છોડીએ ને. પરિવારના આપણે જરૂરિયાતો પૂરી પાડીએ, એના મોજશોખ પૂરા કરીએ, સાથે આપણે પણ માણીએ, આપણને પણ મળે. કારણ કે આપણા બધા પરિવારજનો આપણી સાથે હોય ત્યારે. હવે એક વખત એ સમય આવે કે ભાઈ જ્યારે આપણે પરિવારજનો જ આપણી સાથે ન હોય, કોઈકનું અકારણ મૃત્યુ થઈ ગયું હોય, કોઈક આપણે દૂર વયું ગયું હોય, તો આપણે જેના માટે આટલી બધી મહેનત કરતા હોય, જેના માટે આપણે બધા સુખ સાધન સગવડો વસાવ્યા હોય, આપણને લાગે ને કે આ બધું ખોટું કર્યું મેં. મારા આપ્તજનો જેની સાથે હું એન્જોય કરતો, જેની સાથે હું ફરવા જતો, જેની સાથે હું મજા કરતો, અત્યારે તો કોઈ નથી મારી સાથે. નથી મારું લાઈફ પાર્ટનર મારી સાથે, નથી મારા દીકરા દીકરીઓ મારી સાથે. તો હું એકલો એકલો આ બધી ચીજોને શું ભોગવીશ બોલો? શું મને મજા આવશે આમાં? આવી પરિસ્થિતિ સર્જાય કે નહીં? આપણા લાઈફમાં પણ ઘણીવાર આવા સંજોગો અને પરિસ્થિતિ આવતી જ હોય છે. તો અહીંયા પણ અર્જુનને એવું જ લાગે છે ને કે આજે અમે લોકો જે રાજ્યમાં અમે બધા સાથે હતા, નાનપણથી અમે મોટા થયા અને એ જ અમારા બધા લોકોની સાથે અમે લોકો રહ્યા, અમે લોકોએ વિદ્યા પ્રાપ્ત કરી અને આટલી બધી સિદ્ધિઓ હાંસલ કરી. હવે એ લોકો જ નહીં રહે, અમે લોકો શું કરશું? આ રાજ્ય સુખ ભોગવીને અમને શું લાભ મળવાનો છે? હે મધુસૂદન, જ્યારે ગુરુજનો, પિતૃઓ, પુત્રો, પિતામહો, મામા, સસરા, પૌત્ર, શાળા તથા અન્ય બધા સગા સંબંધીઓ તેમના પ્રાણ તથા ધન ત્યજવા તત્પર છે અને મારી સામે ઊભા છે,
ત્યારે ભલે તેઓ મને હણી નાખે તો એ હું સૌનો સંહાર કરવાની શા માટે ઈચ્છા કરું. એટલે કે આટલી હદ સુધી પોતે વિચારે છે કે ભઈ ભલે આ લોકો બધા મળીને મને મને કે હણી નાખે અથવા તો મને મૃત્યુના ઘાટ ઉપર ઉતારે, તેમ છતાં પણ હું એની સામે યુદ્ધ નહીં કરું. આવી રીતે એ પોતે વર્ણવે છે. ત્યારે અર્જુનની જે પરિસ્થિતિ હતી આના દ્વારા આપણને ઘણું બધું આ રીતે ક્લિયર થાય છે કે ભાઈ આપણા લાઈફમાં પણ આપણે જોઈએ જ્યારે આપણે એકલા પડી જઈએ છીએ ત્યારે આપણને આ બધી ચીજનો ઘણી બધી ચીજોનો આપણને કે ને કે ભાઈ અફસોસ રહે છે કે જો હું જ્યારે હતો એ જ્યારે હતી ત્યારે હું એના ઉપર કેટલો ગુસ્સે થતો, કેટલો એને આમ તેમ કહેતો, કેટલો એને કંઈક ને કંઈક વર્ણવતો, અને જ્યારે ન હોય ત્યારે આપણે એ જ શબ્દો, એ જ આપણે કહી શકીએ કે સીન, એ જ બધી આપણે પરિસ્થિતિ આપણે યાદ કરીને કેટલો આપણને અફસોસ થતો હોય. તો અહીંયા પણ અર્જુનને ઈ જ થાય છે બધું કે ભલે એ લોકો મને આવીને હણી નાખે પણ હું શસ્ત્ર નહીં ઉપાડું. હે જીવ માત્રના પાલનહાર, બદલામાં મને આ પૃથ્વી તો શું, ત્રણેય લોકનું રાજ્ય મળે તો પણ આ બધાની સાથે લડવા હું અત્યારે તૈયાર નથી. એટલે કે ફોરગેટ અબાઉટ ધ હસ્તિનાપુર, એની ગાદી તો મળી જાય તો મળી જાય, પણ ઇવન મને ત્રણ લોકનું પણ જો રાજ્ય મળી જાય, ત્રણ લોક એટલે સ્વર્ગ લોક, પાતાળ લોક ને પૃથ્વી લોક, ત્રણેય લોકનું પણ જો મને રાજ્ય મળી જાય તો પણ એ કહે છે કે ભાઈ હું આ લોકોની સામે લડવા તૈયાર નથી, એ લોકોને હણવા તૈયાર નથી અને એ લોકોને મારવા તૈયાર નથી. ધૃતરાષ્ટ્રના પુત્રોને હણીને અમને કઈ પ્રસન્નતા પ્રાપ્ત થવાની છે? કારણ કે અલ્ટિમેટલી તો ધૃતરાષ્ટ્રના પુત્રો પણ એના ભાઈઓ જ થયા ને. ભાઈ ભાઈને મારીને એ લોકોને શું પ્રાપ્ત થશે, શું ખુશી મળશે? એટલે કે આવી રીતે આટલી હદ સુધી અર્જુન જે છે કરુણા, લાગણી અને પ્રેમ, વાત્સલ્ય, સ્નેહમાં જે છે તણાઈ જાય છે અને આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ પોતાની મનસ્થિતિ જે છે એ રજૂઆત કરે છે. હજી આગળ જોઈએ તો આ રીતે એને પોતાની બે પરિસ્થિતિ વર્ણવી. સૌથી પહેલા કરુણા જાગી એના મનમાં, પછી એને આવી રીતે કોઈ આનંદ નથી. ત્રણ લોકનું પણ જો એને રાજ્ય મળી જાય તો પણ કહેશે ભાઈ મને એમાં શું આનંદ મળશે, કારણ કે મારા પરિવારજનો નહીં હશે તો એની સાથે હું કેવી રીતે ભોગવીશ, એના વગર હું કેવી રીતે ભોગવીશ. હવે ત્રીજી પ્રતિક્રિયા હતી એની પાપની પ્રતિક્રિયા. આના સંદર્ભમાં પણ એ પોતે વર્ણવે છે કે જો અમે આવા આતતાઈઓને હણીશું, આતતાઈઓ એટલે કે શું, બહુ ખોટા ઘોર અપરાધ કરેલો હોય ને, જેમ કે આપણા શાસ્ત્ર પ્રમાણે છે ને એવા થોડા ઘણા અપરાધ જે છે જેમાં આપણે કહીએ ને કે કડીમાં કડી સજા એટલે કે આકરામાં આકરી સજા જો એને મૃત્યુ પણ આપવામાં આવે ને તો પણ એ આપણે બરાબર છે. જેમ કે એ વખતમાં શું હતી, અલગ અલગ આતતાઈઓના સંદર્ભમાં જેમ કે આપણે કોઈકને ઝેર આપવું, પછી આપણે કોઈકને મૃત્યુના ઘાટે ઉતારવું, આપણે કાવતરું રચીને, પછી કોઈની ધન સંપત્તિ લૂંટી લેવી, કોઈની સાથે આપણે કે કૂટનીતિ વાપરવી, કોઈના પરિવારજનોની સ્ત્રીઓ ઉપર આપણે એવી રીતે ખોટી નજર રાખવી અને એ રીતે એનો ઉપયોગ કરવો, આ બધા શું છે અપરાધો, એને આપણે આતતાઈઓ કહેતા. આમ જોવા જઈએ તો કૌરવ લોકો આ બધા અપરાધો કરેલા હતા. નાનપણમાં ભીમને ઝેર આપેલું હતું, વિધવા માતા કુંતી માતા એમની સાથે એના 5 પુત્રોને પણ કાવતરું રચીને લાક્ષાગ્રમાં જલાવવાની કોશિશ કરવામાં આવેલી હતી. દૂધ ક્રીડામાં કપટ નીતિ દ્વારા એ લોકોની ધન સંપત્તિ અને રાજ્ય હડપી લેવામાં આવેલું હતું અને એ લોકોને વનવાસમાં મોકલવામાં આવ્યા. અને વનવાસમાંથી જ્યારે પાછા આવે છે ત્યારે પણ એ લોકોની જે જમીન ને બધા ઉપર એ લોકો હક મેળવેલો હતો એ પણ ત્યારે પાછી આપવાની ના પાડે છે. અને ધ્રુત ક્રીડામાં આપણે જાણીએ છીએ કે ભાઈ એમની જ કુલવધુ ઉપર આપણે વસ્ત્રાહરણની આપણે કહી શકીએ કે પ્રયત્ન કરવામાં આવેલો હતો. આ બધા જે અપરાધો કૌરવ લોકોએ કર્યા હતા અથવા તો ધૃતરાષ્ટ્રના બધા પુત્રોએ કરેલા હતા, એના સંદર્ભમાં જો એ લોકોને મૃત્યુની સજા આપવામાં આવે અથવા તો મારી નાખવામાં આવે તો પણ આપણે કહી શકીએ કે જરાક ખોટી સજાનો કહેવામાં આવે. એટલા માટે અહીંયા અર્જુન વર્ણવે છે કે આવા આતતાઈઓ એટલે કે આવા ખોટા એ લોકો આવા અત્યાચાર કરેલા છે તો અમે પાપમાં જ પડીશું. એટલે કે અલ્ટિમેટલી જો એને પણ અમે હણશું ને તો પણ અમને પાપ લાગશે. કેવી રીતે પાપ લાગશે કે છે કે તેથી જ અમે ધૃતરાષ્ટ્રના પુત્રો તથા તેમના મિત્રોનો વધ કરીશું તો તે ઉચિત થશે નહીં. એ લક્ષ્મીપતિ કૃષ્ણ, આનાથી અમને શું લાભ થવાનો છે અને અમારા જ કુટુંબીજનોને હણીને અમે કેવી રીતે સુખી થઈ શકશું. એટલે કે ડેફિનેટલી અલ્ટિમેટલી પોતાના કુટુંબી થયા, પોતાના પરિવારજનો થયા, પોતાના ભાઈઓ થયા, તો એને જ જો અમે હણશું અને એને જ અમે મારશું અને એને પછી અમે રાજગાદી મેળવશું તો બોલવાવાળા તો એમ પણ બોલવાના છે ને કે અલ્ટિમેટલી તો એના ગુરુજનોને, એના પિતામાને, બધાને, એના ભાઈઓને મારીને જ ગાદી ઉપર બેઠો છે. એટલે કે આવી રીતે બોલવાવાળા તો એ પણ બોલવાના છે તો પણ અમને જ પાપ લાગશે ને, અમે જ અમારા કુટુંબીજનોને માર્યા ને. એટલે કે આવી રીતે પોતે ગિલ્ટી ફીલ કરે છે કે ભાઈ આ જો કૃત્યમાં અમે પ્રવૃત્ત થાશું, લોકોને હણશું, લોકોની સામે યુદ્ધ કરશું, લોકોને મારશું, જે કોઈ નહીં પણ બીજા કોઈ નહીં પણ અમારા ભાઈઓ, અમારા સંબંધીઓ, અમારા મિત્રીજનો છે, અમારા કુટુંબીજનો છે, તો અમને જ પાપ લાગશે. આપણે
હવે આજે ઓર આગળ વર્ણવતા 37માં શ્લોકમાં કહે છે કે હે જનાર્દન, લોભને વશ થયેલા મનવાળા આ લોકો જો કે પોતાના પરિવારને હળવામાં કે મિત્રો સાથે લડવામાં કોઈ દોષ જોતા નથી. કોણ લોકો લોભી છે અત્યારે? તો કે ભાઈ ધૃતરાષ્ટ્રના પુત્રો અથવા દુર્યોધનના ભાઈઓ જે છે એ અત્યારે લોભી છે. કારણ કે એ લોકોને હસ્તિનાપુરનું રાજ્ય છોડવું નહોતું અને ઇન્દ્રપ્રસ્થનું જે આપણે રાજ્ય પોતે પાંડવો પાસેથી હડપી લીધેલું હતું કૂટનીતિ વાપરીને ધૃત ક્રીડામાં, એ એને પાછું બી આપવું નહોતું. એટલે કે આ બંને રીતે એ લોકો લોભી હતા. એક તો શું ભાઈ ઇન્દ્રપ્રસ્થ તો પોતાનું હતું જ નહીં, એ તો શરત મુજબ એને પાછું આપવાનું જ હતું. તેમ છતાં એને પોતે એના ઉપર અધિકાર જમાવી લીધેલો હતો. અને હસ્તિના ઉપર પણ આપણે કહી શકીએ કે પહેલો અધિકાર તો યુધિષ્ઠિરનો જ હતો ને. પણ જ્યારે બંને ભાઈઓ વચ્ચે આપણે સમાધાન નહોતું થતું ત્યારે આપણે કહે ને કે ઉકેલના રૂપમાં આપણે રાજ્યના ટુકડા કરવામાં આવે છે અને ઇન્દ્રપ્રસ્થનું રાજ્ય પાંડવોને આપવામાં આવે છે. અને જે લોકોએ ખોટી રીતે હડપી લીધેલું હતું પાછું આપવાનું હતું એ પણ નથી આપવું. એટલે કે આ રીતે એને કહે છે કે લોભને વશ થયેલા. એટલે કે ધૃતરાષ્ટ્રના પુત્રો, ધૃતરાષ્ટ્ર પોતે પુત્રના મોહમાં લોભી હતો અને દુર્યોધન શેમાં લોભી હતો? તો કે ભાઈ આ રાજ સુખ મેળવવામાં લોભી હતો. એટલે કે આ રીતે લોભને વશ થયેલા મનવાળા, એટલે આ રીતે અર્જુન વર્ણવે છે. અને કહે છે કે એવા પરિવારને હળવામાં મિત્રો સાથે લડવામાં કોઈ દોષ જોતા નથી. એટલે કે એ લોકોને અત્યારે આટલા લોભમાં એટલા બધા એ લોકો તણાઈ ગયા છે કે અત્યારે એની સામે આમ જોવો તો બંને સેના તો એક જ પરિવારની હતી ને, એની સામે પણ તો બધા ભાઈઓ જ હતા ને, મોટા ભાઈઓ હતા. યુધિષ્ઠિર મહારાજ સૌથી મોટા હતા, દુર્યોધનના સૌથી મોટા ભાઈ હતા આપણે કહી શકીએ. તો એ ભાઈઓને જણવા માટે એ લોકો રેડી થયા હતા આપણે. એટલે કે શેના કારણે? તો કે ભાઈ લોભના કારણે. એટલા માટે તમે જો ભગવાન આપણને 16મા અધ્યાયમાં દૈવાસુર સંબંધ વિભાગ યોગમાં નરકના જે 3 દ્વાર બતાવે છે, ક્યાં દ્વાર બતાવે છે? તો કે કામ, ક્રોધ અને લોભ. એટલે કે લોભ જે છે અથવા લાલચપણું છે એ પણ એક આપણે કહી શકીએ કે નરકનો મોટામાં મોટો દ્વાર છે. આપણે પણ એનાથી બચેલું રહેવું જોઈએ. પછી કહે છે કે આવી રીતે એ લોકો ભલે દોષ નથી માનતા પણ કુળનો નાશ કરવામાં અપરાધ જોનારા આપણે આવા પાપ કર્મો કરવામાં શા માટે પ્રવૃત્ત થઈ રહ્યા છીએ આપણે? હવે અત્યાર સુધી તો શું છે, અર્જુન પોતે પોતાના પૂરતો જ હતો કે ભાઈ એને લાગતું હતું કે ભાઈ અમને કોઈ રાજ્ય નહીં મળે, સુખ નહીં મળે અને આનંદ નહીં મળે આ લોકોને બધાને હણીને. અને ત્રણેય લોકનું જો મને રાજ્ય મળી જશે તો પણ હું આ લોકોની સામે યુદ્ધ લડવા તૈયાર નથી અને એ લોકોને હણવા તૈયાર નથી. પણ હવે તો શું છે, એ ભગવાન શ્રી કૃષ્ણને પણ પોતાની સાથે ઢેળે છે આપણે કહી શકીએ. એટલા માટે અહીંયા તમે શું કહે છે કે ભાઈ આપણે આવા પાપ કર્મોમાં કરવામાં શા માટે પ્રવૃત્ત થવું જોઈએ? એટલે કે ભગવાન શ્રી કૃષ્ણને સાથે લઈને કહે છે કે તમે પણ આમાં શું કામ આમાં પ્રવૃત્ત થઈ રહ્યા છો? ભગવાને તો પહેલા જ કીધું હતું ને કે હું યુદ્ધમાં ભાગ નથી લેવાનો. કેટલો હોશે લઈને લાવ્યો હતો ભગવાન શ્રી કૃષ્ણને. ના ભલે તમે નિયતતા હો તો પણ ચાલો, મને તો તમે જ જોવે છે, તમે આવો મારી સાથે યુદ્ધ લડવા. એટલે કે આવી રીતે હવે પોતે ભગવાનને પણ પોતાની સાથે તાણી લે છે કે ભાઈ તમે પણ આવા પાપ કર્મમાં પ્રવૃત્ત થવા તૈયાર થશો? બોલો. એટલે કે ત્યાં સુધી અર્જુન વિચારે છે તમારે. એકચ્યુઅલી ડેફિનેટલી અર્જુનની પણ ભગવાને યોગ માયામાં મૂકેલી હતું એટલા જ માટે એટલા સરસ રીતે આવા બધા ભાવો પણ એના મનમાં આવે છે. આમ જોવા જઈએ ને તો આ બધા એકચ્યુઅલી ભક્તના ભાવ છે. જ્યારે ભગવાનના જે ભક્ત હોય ને, કોઈના પ્રત્યે કઈ ખોટું થતું હોય અથવા તો સામૂહિક રીતે પણ કાંઈ એવું બહુ કઈ ને કઈ ઘટના બની ગઈ હોય, એના મનમાં છે ને બહુ કરુણા અને દયા જાગે. એના મનમાં થાય કે ઓહો કેટલું ખોટું થયું, જો તો કેવી રીતે થયું, આટલા લોકો મૃત્યુ પામ્યા, આવી રીતે આમ થયું, આ ભૂકંપ આવ્યો, ઓલું પૂર આવ્યું, કેટલા લોકોનું નુકસાન થયેલું હશે. ભલે એને કાંઈ લેવા દેવા ન હોય તો પણ એક ભક્ત તરીકેના કરુણા જે છે ને, આ જે અર્જુનના મનમાં જે કરુણા જાગે છે, એના આંખોમાંથી આંસુ વહે છે, એના જે શરીરમાં કંપન જે છે, હાથમાંથી ગાંડીવ સરી રહ્યું છે, પોતે પોતાનું બેલેન્સ નથી જાળવી શકતો, આ બધી પ્રક્રિયા આપણે કહી શકીએ ને એક આપણે ભક્તના છે ને ગુણ છે. આપણે આવા બધા અલગ અલગ પ્રતિભાવ છે ને એના મનમાં જાગે જ છે. ભગવાનના ભક્ત જે છે ને કોઈ દી નિષ્ઠુર નથી હોતા. ભગવાનના ભક્ત છે ને હંમેશા દયાળુ હોય છે. બધા પ્રત્યે પ્રેમ ભાવ, લાગણી ભાવ અને દયા ભાવ રાખીને પોતે રહેતા હોય છે. એટલે કે આ બધા પણ આપણે કહી શકીએ કે ભાઈ અર્જુનના મનમાં જે બધી પ્રતિક્રિયા થઈ હતી એ પણ એક ભક્તની આપણે નિશાની છે. આપણે હવે 39 થી લઈને 45મા શ્લોક સુધીમાં અર્જુન જે છે આપણે કૌટુંબિક પરંપરાઓનો એટલે કે ચોથું જે પોતાનો પ્રશ્ન હતો એ ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ પોતે રજૂઆત કરે છે. અને આના સંદર્ભમાં તો બહુ લાંબી આર્ગ્યુમેન્ટ પણ ભગવાન સાથે કરે છે. એટલે કે ભગવાનને પૂરી ડિટેલની સાથે સમજાવે છે. પહેલા તો કહી દીધું કે ભાઈ તમે પણ આમાં શું કામ પ્રવૃત્ત થાઓ છો? એટલે કે ભગવાનને પણ હવે સાથે એને લઈ લીધા છે. હવે ભગવાનને પણ આગળ ખેંચતો જાય છે. અર્જુન કહે છે
કે રાજવંશના વિનાશ સાથે. રાજવંશના વિનાશ સાથે શું કામે? કારણ કે તમે ત્યારે જો કૌરવો અને પાંડવો જે આપણે રાજપૂત પરિવારના હતા, હવે ત્યારે જો આપણે બધા કૌરવો લોકો મૃત્યુ પામે અને પાંડવ લોકોનો વિજય થાય, તો એક રીતે કહીએ તો આપણે જો ધૃતરાષ્ટ્રનો જે વંશજ હતો એનો તો વંશ નાશ પામે ને. પાંડુનો પરિવાર આગળ હજી વધી શકે તમારે. તો દેટ મીન્સ કે બે ભાઈઓમાંથી એક ભાઈઓનો વંશ તો આગળ વધ્યો નહીં આપણે. તો એના સંદર્ભમાં અહીંયા અર્જુન વર્ણવે છે કે રાજવંશના વિનાશ સાથે શાશ્વત કુટુંબ પરંપરા. એટલે અર્જુન જે છે અહીંયા કુટુંબ પરંપરાઓને છે ને બહુ મોટું મહત્વ આપે છે. અહીંયા એ શું સમજે છે કે આ શાશ્વત છે, એટલે કે પરમાનન્ટ છે. પણ આપણે જાણીએ છીએ કે આ મૃત્યુ લોકમાં કોઈ ચીજ પરમાનન્ટ નથી. અને પર્ટિક્યુલરલી આ કુટુંબ પરંપરાઓને બધું તો આપણે કહી શકીએ આપણી પોતાની જ બનાવેલી છે. આપણે થોડા વખત બધી પરંપરાઓ ચાલે છે આપણા કુટુંબોને બધામાં તમે જુઓ, અને થોડા વખત પછી આપણે કેવી પરંપરાઓને બદલી નાખીએ છીએ, એમાં ચેન્જ લાવીએ છીએ, કોઈ પરંપરા આપણે હટાવી બી દઈએ છીએ. એટલે કે આ જે કુટુંબ પરંપરાઓ જે છે એ પરમાનન્ટ નથી. પણ અહીંયા અર્જુન શું વર્ણવે છે? શાશ્વત સમજે છે, એટલે કે પરમાનન્ટ સમજે છે. એટલે કે છે શાશ્વત કુટુંબ પરંપરાનો નાશ થાય છે. કુટુંબ પરંપરાઓ તો નાશ થવાને જ માટે હોય છે અલ્ટિમેટલી, આમ જોવા જઈએ તો. આજે આપણે લોકો પણ જોઈએ આપણા બાપ દાદાની જે બધી પરંપરાઓ ચાલતી આવતી હશે, એમાંથી કેટલી પરંપરાઓ આપણે પાડીએ છીએ અને કેટલી પરંપરાઓ ચેન્જ કરી છે અને કેટલી પરંપરાઓ આપણે નાબૂદ બી કરી નાખી છે. સમય પ્રમાણે અને સ્થળ પ્રમાણે બધું આ ચેન્જ થતું જ રહેવાનું છે. એટલા માટે કહે છે કે આ રીતે બાકીનું કુટુંબ અધાર્મિક પ્રથામાં સામેલ થઈ જાય છે. કેવી રીતે સામેલ થઈ જાય છે? તો કે ભાઈ જે કુટુંબ પરંપરાઓ જે છે જેની પરમાનન્ટ સમજી બેઠો છે અથવા તો કાયમી સમજી બેઠેલો છે, એ નાશ થાય છે. કારણ કે શું કામે? રાજવંશનો નાશ થશે. અને આવી રીતે જો કુટુંબ પરંપરાઓનો નાશ થશે તો સમાજમાં અધાર્મિકતા ફેલાશે અથવા તો એ વધારે પ્રવૃત્ત થશે. હવે કેવી રીતે પ્રવૃત્ત થશે અને અધાર્મિકતા કેવી રીતે આગળ વધશે એ પણ એના સંદર્ભમાં બતાવે છે કે હે કૃષ્ણ, જ્યારે કુળમાં અધર્મનું પ્રાધાન્ય થાય છે ત્યારે કુળની સ્ત્રીઓ દૂષિત થઈ જાય છે. એટલે કે ત્યારે આપણે આ અર્જુન સેના સંદર્ભમાં કહે છે કે ભાઈ ત્યારે યુદ્ધ ભૂમિ ઉપર છે ને બધા પુરુષો લોકો લડવા આવ્યા હતા તમારે. હવે જો પુરુષો લોકો બધા માર્યા જાય તો એ લોકોના ઘરમાં એના વૃદ્ધ મા બાપ હોય, એના પત્નીઓ હોય, એની બાળકો હોય, એની નાની બહેનો હોય, બધા હોય કે નહીં? હવે આ બધા પરિવારની આજીવિકા કોણ રડે? તો કે કોઈ રડવા વાળું ન રહે. હવે ત્યારે શું થાય કે ભાઈ સ્ત્રીઓએ હોઈ શકે ભાઈ ઘરનો ઉમરો ઓળખવો પડે અને આજીવિકા રડવા માટે બહાર જવું પડે. અને સ્ત્રીઓ જ્યારે આવી રીતે ઘરનો ઉમળો ઓળંગે તમારે અને બહાર જાય તો હોઈ શકે કોઈ એનો ગેરલાભ ઉઠાવે. એટલા માટે કહે છે કે ત્યારે કુળની સ્ત્રીઓ દૂષિત થઈ જાય છે. અને જો આવી રીતે કહી શકીએ કે ઘરની જે સ્ત્રીઓ હોય દૂષિત થાય અથવા ઘરનો ઉમરો ઓળંગે ત્યારે એના સ્ત્રીત્વના પતનથી, એટલે કે બી પોતાનું જે સ્ત્રીત્વ છે એમાં કઈ હાનિ આવે, એમાં કોઈ એનો ગેરલાભ ઉઠાવે અથવા તો એનું પતન થાય. તો આવી રીતે જ્યારે ઘરની સ્ત્રીનું સ્ત્રીત્વ પતન થાય ત્યારે કે છે હે વૃષ્ણવંશી, અવાંછિત સંતતિ ઉત્પન્ન થાય છે. એટલે કે ત્યાર પછી જે પ્રજા ઉત્પન્ન થાય સ્ત્રીઓ દૂષિત થવાથી એ અણવાંછિત હોય. કારણ કે આપણે કહી શકીએ કે અણવાંછિત એના માટે અર્જુન વર્ણવે છે કે ભાઈ આ જે ઈચ્છાથી ન થયેલું હોય, કંઈક ને કંઈક એકબીજાનો ગેરલાભ લીધેલો હોય અથવા તો કોઈકનો આપણે દુરુપયોગ કરેલો હોય અથવા તો કોઈક મજબૂરીનું કારણથી આ બધું કંઈક ને કંઈક આવી રીતે બધી ઘટનાઓ બને કે સ્ત્રીઓ દૂષિત થાય અને આવનારી પ્રજા આપણે અણવાંછિત ગણીએ. અને એના માટે પછી હવે અર્જુન આગળ સંદર્ભમાં કહે છે કે આવી રીતે જે અણવાંછિત પ્રજાની વૃદ્ધિ થવાથી, હવે અણવાંછિત પ્રજાની વૃદ્ધિ કેવી રીતે થઈ? તો કે એક તો પેલા અણવાંછિત પ્રજા ઉત્પન્ન થઈ અને એના ઘરમાં જે બાળકો હતા એને પણ સંસ્કાર આપવા વાળો કોઈ ન રહ્યો. એટલે કે એ લોકો પણ આપણે ગેરમાર્ગે દોડવાના. એટલે કે એને પણ આપણે કહી શકીએ કે ભાઈ અણવાંછિત પ્રજામાં વૃદ્ધિ થઈ ગઈ, એટલે કે વધારો થઈ ગયો. એક્ઝિસ્ટિંગ બાળકોને પણ કોઈ બાળક જ્ઞાન ન આપી શક્યું, સારા માર્ગે દોડાવી ન કરી શક્યું અને ગેરમાર્ગે દોરવાય છે. અને જે નવી પ્રજા આવે છે એ પણ આવી રીતે ગેરમાર્ગે દોરવાય છે. એટલે કે બંને રીતે આપણે અણવાંછિત પ્રજાની વૃદ્ધિ થવાથી. પરિવાર માટે તથા પારિવારિક પરંપરાઓને નષ્ટ કરનારા એમ બંને માટે નિસંદેહ નારકીય જીવન ઉત્પન્ન થાય છે. એટલે કે આવી રીતે જો અણવાંછિત પ્રજા ઉત્પન્ન થાય તો જે આપણી પરિવાર જે છે અને કૌટુંબિક પરંપરાઓ જે છે એ તૂટે અથવા તો એનું આપણે કારણ બનીએ તો એના સંદર્ભમાં અર્જુન કહે છે કે લોકો બધાને નરકનું જીવન પ્રાપ્ત થાય છે. હવે આ કોને સમજાવી રહ્યો છે અર્જુન? તો કે ભગવાન શ્રી કૃષ્ણને અર્જુન સમજાવી રહ્યો છે કે ભાઈ આપણે જો આવા યુદ્ધમાં જોડાશું તો આપણે બધા નારકીય જીવન માટે આપણે પોતાને કેન્ડિડેટ બનાવી શકીએ છીએ. એટલે કે આવા પતિત કુટુંબોના પૂર્વજો
વર્ણશંકર પ્રજા, જે સ્વપત્ની માતાજી, અણવાંછિત, બરાબર. એટલે કે આવા પતિત કુટુંબના પૂર્વજો અધપતન પામે છે. હવે અર્જુન જો ક્યાં સુધી વિચારે છે કે ભાઈ ખાલી પોતે પોતાના હિસાબે નથી વિચારતો કે ભાઈ ત્રણેય લોકનું રાજ્ય મળી જાય તો એમને સુખ, શાંતિ અને સમૃદ્ધિ નહીં મળે તો પણ અમને સુખ નહીં મળે એમાં, કારણ કે અમારા જ લોકોને હાનિ ન થશે. પાપ વૃત્તિ પણ પોતે અનુભવે છે કે અમારા જ ગુરુજનોને અમે મારશું, બ્રહ્મ હત્યા કરશું, તમને પાપ લાગશે. અને હવે એનાથી પણ આગળ શું વિચારે છે કે ભાઈ જે સમાજ માટે વિચારે છે. સમાજ માટે એટલે કે ભાઈ અણવાંછિત પ્રજા ઉત્પન્ન થશે, સ્ત્રીઓ દૂષિત થશે, એ લોકોનું ભરણ પોષણ કોણ કરશે, ત્યાં સુધી વિચારે છે. અને એનાથી પણ હજી એક પગથિયું પોતે ઉપર જાય છે. હવે કહે છે કે ભાઈ પૂર્વજો એટલે કે એના પૂર્વજો સુધી પોતે વિચારે છે કે પૂર્વજો પણ અધપતન પામશે, કારણ કે તેમને જળ કે પિંડદાન આપવાની ક્રિયાનો સર્વથા લોપ થઈ જશે, કારણ કે કુટુંબ પરંપરાઓ જે છે તૂટી જશે. તો એના પૂર્વજોને પણ આવી રીતે કોણ પિંડદાન આપશે, અને એને પણ જો પિંડદાન નહીં મળે તો એ લોકોનું પણ કલ્યાણ કેવી રીતે થશે. એટલે કે અર્જુન જે છે ખાલી પોતાના માટે, સ્વાર્થ માટે, પોતાના પૂરતું નહોતો વિચારી રહ્યો, ત્યારે કરુણા જે છે પોતાના પૂરતું નહોતું, પાપવૃત્તિ જે છે પણ પોતાના પૂરતી નહોતી, અને કૌટુંબિક પરંપરાઓનો પણ જેનો પ્રશ્ન હતો ને કોઈ આનંદ નથી, એ પણ ક્યાં હદ સુધી વિચારે છે, સમાજ સુધી વિચારે છે, અને એના જે પૂર્વજો જે છે ત્યાં સુધી પોતે વિચારે છે. એટલે આના દ્રષ્ટિએ આપણે જોઈ શકીએ કે ભાઈ અર્જુનની પણ વિચારવાની દ્રષ્ટિ ત્યારે કેટલી લાંબી હતી. સ્વાર્થ વૃત્તિ નહોતી કોઈ, તમારે આપણે કહી શકીએ. હવે આગળ વર્ણવતા હજી ઓર 42માં શ્લોકમાં કહે છે કે જે લોકો પાપ કર્મો વડે કુળ પરંપરાનો નાશ કરે છે અને એ રીતે અવાંછિત અથવા તો વર્ણશંકર સંતતિને જન્મ આપે છે, તેમના દુષ્કર્મથી સર્વ પ્રકારના સામુદાયિક કાર્યો તથા પારિવારિક કલ્યાણ કાર્યો વિનિષ્ટ થઈ જાય છે. એટલે આવી રીતે વર્ણશંકર અથવા તો અણવાંછિત પ્રજાના જો ઉત્પન્ન થાય તો જે બધા પવિત્ર કાર્યો કરવાના હોય, જેમ કે આપણે પૂર્વજોને પિંડદાન ને બધું આપવાનું હોય, અને એવી રીતે સામૂહિક પણ એવા ઘણા બધા આપણે શાસ્ત્ર પ્રમાણે કોઈક ને કોઈક કાર્યો આપણે કરવાના હોય, તે બધા અપવિત્ર થઈ જાય. એટલા માટે કહે છે કે ભાઈ પારિવારિક કલ્યાણ કાર્યો વિનિષ્ટ થઈ જાય છે, એટલે કે ભાઈ દૂષિત થઈ જાય છે, વિનિષ્ટ થઈ જાય છે, નાશ પામે છે. શું કામે? તો કે કોઈ પોતાની પવિત્રતા જાળવી શકતું નથી. સ્ત્રીઓ પણ દૂષિત થઈ ગઈ અને પ્રજા પણ અણવાંછિત પ્રજા થઈ ગઈ, તો પછી આવી પવિત્રતા આવે ક્યાંથી? અને આવી પવિત્રતા ન હોય તો આવા બધા સામાજિક કલ્યાણકારી કાર્યો ક્યાંથી થાય? એટલા માટે કે છે એ પણ બધું વિનિષ્ટ થઈ જાય છે. એટલે કે કેટલી હદ સુધી આપણે વિચારીએ છીએ, એની પ્રક્રિયા શું છે, આ બધા શબ્દો દ્વારા આપણને ખબર પડે છે. હવે 43મા શ્લોકમાં કહે છે કે હે પ્રજાના પાલનહાર કૃષ્ણ, મેં ગુરુ શિષ્ય પરંપરા દ્વારા સાંભળ્યું છે કે જે લોકો કુળ ધર્મનો નાશ કરે છે તેઓ સદા નરકમાં વાસ કરે છે. એટલે કે પહેલા તો પોતે જ કહે છે કે આપણે નરકના વાસી બનશું, અને અહીંયા પણ હવે સ્પષ્ટ શબ્દોમાં કહે છે કે જે આવી રીતે કુળ પરંપરાઓનો નાશ કરે છે, કૌટુંબિક પરંપરાઓનો નાશ કરે છે, પારિવારિક સામૂહિક કાર્યકારોનો નાશ કરે છે, પવિત્રતા નથી જળવાતી, તો આપણે પણ બધા આપણે નરકમાં વાસ કરશું, અથવા તો આપણે બધા નરકમાં જવું પડશે. ત્યારે જો આપણે આ યુદ્ધ લડશું અને એ લોકોને ભણશું તો. હજી આગળ અર્જુન વર્ણવે છે 44મા શ્લોકમાં 39 થી લઈને 45મા શ્લોક સુધી આપણે કહી શકીએ કે આખી કૌટુંબિક પરંપરાઓનું જે કાલ્પનિક ચિત્રણ છે ને, અથવા તો કાલ્પનિક જે અર્જુનના સમક્ષ જે પછી દ્રશ્ય જે પ્રગટ થાય છે ને, એ ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ પોતે રજૂઆત કરે છે, અને ભગવાનને પણ સાથે એમાં પોતે ખેંચી લે છે. અને કહે છે કે આ તે કેવું આશ્ચર્ય છે કે અમે બધા મોટું પાપ કર્મ કરવા માટે તત્પર થયા છીએ. અહીંયા પણ જો અર્જુનના શબ્દો શું છે, અમે, એટલે કે ભાઈ અહીંયા પણ એ ભગવાનને સાથે લઈને ચાલે છે. રાજ્ય સુખ ભોગવવાના લોભવશ થઈને અમે સ્વજનોને જણવા તૈયાર થયા છે. અલ્ટિમેટલી જોવા જાવ તો પર્પસ શું હતો આખો મહાભારતના યુદ્ધનો? કે ભાઈ હસ્તિનાપુરની અને ઇન્દ્રપૃસ્થને રાજ્ય મેળવવું એ જ હતો ને પ્રશ્ન. તો એ જ બધું સમરાઇઝ કરીને અહીંયા અર્જુન પણ તો એ જ કહે છે ને કે અલ્ટિમેટલી રાજ્ય સુખ ભોગવવા માટે અમે આટલું મોટું યુદ્ધ નોતરી દીધું. અમે અલ્ટિમેટલી ભાઈઓના સામે અમે લોકો આવી અત્યારે ઉભા રહી ગયા. તમારે અમારા ગુરુજનોની હત્યા કરવા માટે અમે લોકો ઉભા થઈ ગયા, એના ઉપર શસ્ત્રો પાડવા માટે અમે ઉભા થઈ ગયા, બ્રાહ્મણ હત્યા કરવામાં સુધી પણ અમે લોકો અત્યારે અચકાતા નથી. શેના માટે? અલ્ટિમેટલી આ બધું રાજ્ય સુખ મેળવવા માટે જ ને, સંપત્તિ મેળવવા માટે જ ને, રાજ્ય મેળવવા માટે જ ને. એટલે કે ત્યાં સુધી અર્જુન હવે બધું સમરાઇઝ કરીને ભગવાનને કહે છે, અને ભગવાનને પણ સાથે લે છે. અને હજી 45મા શ્લોકમાં આપણને વર્ણવે છે કે જો શસ્ત્ર ધારણ કરેલા ધૃતરાષ્ટ્રના પુત્રો નિશસ્ત્ર થયેલા તથા રણભૂમિમાં પ્રતિકાર ન કરનારા એવા મને હણે તો તે મારા માટે શ્રેષ્ઠ કરશે. એટલે કે જેમ આગલા પણ પેલા કીધું કે ભલે હું લોકો નિશસ્ત્ર રહીશ અને એ લોકો મને હણી નાખશે તો પણ મને વાંધો નથી,
ઈ જ અહીંયા આમ કહે તો ફરીથી અર્જુન રિપીટ કરે છે, આ રણભૂમિમાં હું તો શસ્ત્ર મેં મૂકી દીધા છે, હું શસ્ત્ર હવે ઉપાડવાનો નથી, અને હું જો આવો નિયતતા થયેલો હોઉં અને રણભૂમિમાં ઉભેલો છું, અને ઈ લોકો માની લ્યો નિશસ્ત્ર થયેલા છે, અને સોરી ઈ લોકો શસ્ત્ર સજ્જિત છે અને યુદ્ધ માટે તૈયાર છે, તો મને ભલે નિશસ્ત્ર જોયેલો ઈ લોકો મને હણી નાખશે ને તો પણ મને એમાં કોઈ અફસોસ નથી, ઉલટાનું મારા કાંઠે મારા માટે સારું હશે અથવા માટે શ્રેષ્ઠ હશે. હવે અહીંયા જો અર્જુનની પ્રતિક્રિયા એટલી હદ સુધી પહોંચી જાય છે કે ક્ષત્રિય તરીકે આપણે જાણીએ છીએ કે ભઈ ઈ વખતમાં શું હતું કે સામેવાળો જ્યારે જો નિશસ્ત્ર હોય તો કોઈ આપણને એના ઉપર હાથ ન ઉપાડે અથવા તો હથિયારનો લઈને હુમલો ન કરે. પણ અહીંયા અર્જુન એટલી હદ સુધી પહોંચી જાય છે કે ભલે એ લોકો એટલા લોભી છે, રાજ્યના લોભમાં આવી ગયા છે, અને આ લોભના કારણે એ લોકો ભલે ક્ષત્રિય ધર્મ ભૂલી જાય, ખોટી રીતે જેમ અત્યાર સુધી લોકો બધું ખોટું કરતા આવ્યા છે મારી સાથે, અત્યારે પણ જો માની લે ક્ષત્રિય યુદ્ધ ભૂમિ ઉપર પણ ક્ષત્રિય તરીકે પણ જો એ લોકો મારી સાથે ખોટું કરે, હું નિશસ્ત્ર થયેલો છું અને ઈ લોકો શસ્ત્ર ઉપાડીને મને જો હણી નાખશે તો પણ મને લાગે છે કે ભાઈ મારા માટે શ્રેષ્ઠ હશે. એટલીસ્ટ હું આવા પાપ કૃત્યથી તો બચી જઈશ કે જેથી મારે નરકમાં ને બધામાં ન જવું પડે. એટલે કે ત્યાં સુધી અર્જુન વિચારે છે. તમે જુઓ અત્યાર સુધી જે અર્જુને બધું રજૂઆત કરી અને જે પોતાની પ્રતિક્રિયા બતાવી અને ભગવાન સમક્ષ જે પ્રમાણે પોતે પોતાની સંવેદનાને બધું વર્ણવ્યું, આપણને ઘણે ખરે અંશે લાગે કે અર્જુન સાચો હતો. આપણે પણ આ ક્યારે લાગે? જ્યારે આપણને પૂરું જ્ઞાન નથી ત્યારે. જ્યારે પછી બીજા અધ્યાયમાં ભગવાન આપણને જ્ઞાન આપશે અને પછી અર્જુન પણ એ જ્ઞાન મેળવીને પછી જ્યારે 18મા અધ્યાયમાં કહે છે કે ના ભાઈ તમે જેમ કીધું એમ હું કરવા તૈયાર છું, કરીશ્ય વચનમ તવ, ત્યારે આપણને બધું સમજણ થાય કે આપણે આ સંસારમાં આપણે ઘણી બધી આવા અજ્ઞાનના કારણે છે ને ખોટું કાર્ય કરતા હોય છે, ખોટી પ્રવૃત્તિમાં પ્રવૃત્ત થતા હોઈએ છીએ, અને આપણે પોતાને છે ને સાચા માનતા હોઈએ છીએ કે ના ભાઈ હું તો બહુ ઊંડા વિચારો ધરાવું છું, હું તો બહુ સાચું જ્ઞાન મને છે, અને આવી રીતે બધા કાર્યમાં હું પ્રવૃત્ત થાઉં છું. એટલે કે અર્જુન અહીંયા આવી રીતે જે સ્થિતિ સુધી પોતાને વર્ણવે છે એ સ્થિતિમાં ઘણીવાર આપણે પણ પોતાની જાતને ઘણીવાર આપણે અનુભવીએ છીએ. જ્યાં સુધી આપણને આ બધું જ્ઞાન નથી હોતું ને ત્યારે અર્જુન તો અત્યારે યોગ માયાથી પોતે આવૃત હતો, પણ આપણે બધા શું છે અત્યારે માયાથી આવૃત થયેલા હોઈએ છીએ. આપણે આ બધા ભૌતિક દુનિયામાં મોહ માયામાં એટલા બધા આવૃત થઈ જઈએ છીએ કે ભાઈ આપણને પણ સાચું જ્ઞાન ખોટું જ્ઞાનની પરિભાષા આપણને ખબર હોતી નથી, અને આવી રીતે આપણે જે જ્ઞાન ધરાવેલું હોય એ જ આપણે સમજીએ છીએ કે સાચું છે, હું જે કરું છું સાચું છે, હું જે કરું છું બરાબર છે. અને આવી રીતે પણ આપણે ઘણીવાર આવી રીતે આર્ગ્યુમેન્ટ, લોજિક, સામેવાળાને પરાસ્ત કરવાની આપણે બધી કોશિશ કરતા હોઈએ છીએ તમારે, અને ઘણીવાર એ લોકોને પણ આપણી સાથે પોતાની ઢેળીએ છીએ. આપણે અહીંયા જે પ્રમાણે અર્જુન બધું વર્ણવે છે એ પ્રમાણે આપણી મનસ્થિતિ જો આપણે કમ્પેર કરીએ ને તો ઘણીવાર આપણને લાગે છે કે ના, આ સ્થિતિ આપણી પણ ક્યારેક ક્યારેક આવા સ્થિતિ, સંજોગો, પરિસ્થિતિઓ સર્જાણી હતી, આપણે ત્યારે ખોટા હતા. ઘણીવાર આપણને પાછળથી અફસોસ થાય છે કે એ ટાઈમમાં હું જે બોલ્યો, જે પ્રમાણે મેં વર્તન કર્યું, જે પ્રમાણે મેં બધા શબ્દો વાપર્યા, મારે નહોતા વાપરવા, મારી રીતે વર્તન નહોતું કરવું, મારી ભૂલ હતી, મારું અજ્ઞાન હતું ત્યારે. તો આ રીતે અર્જુન 45મા શ્લોકમાં બધું વર્ણવીને પછી હવે 46મા શ્લોકમાં ભગવાનને કહે છે. એટલે સંજય બોલ્યા, રણ મેદાનમાં આ પ્રમાણે કહીને અર્જુને પોતાના ધનુષ તથા બાણ બાજુ પર મૂકી દીધા અને શોક સંતપ્ત મનથી રથના આસન પર બેસી ગયો. એટલે કે પોતે પોતાના હાથમાંથી ધનુષ તો ઓલરેડી સરકી ગયું હતું, અને આવી રીતે શોકગ્રસ્ત થઈને, સંતાપ્ત થઈને, આપણે કરુણા અને વેદનાથી પોતે વ્યથિત થઈને, લાગણી અને સ્નેહમાં ડૂબીને પોતે રથના પાછલા સીટ ઉપર બેસી જાય છે અને કહે છે કે ભાઈ હવે મારે યુદ્ધ નથી લડવું. આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ પોતે વર્ણવે છે. આ રીતે આપણે કહી શકીએ કે અહીંયા આપણો પહેલો અધ્યાય કમ્પ્લીટ થાય છે, અને અર્જુનના જે 4 પ્રશ્નો હતા એના પર થોડુંક સંક્ષિપ્તમાં આપણે લઈ લઈએ, અને જે આપણે આવતીકાલે જે બીજો અધ્યાય શરૂ કરશું આપણે, જે આપણે કહી શકીએ ગીતાના સારના રૂપમાં બી છે આપણે, તો એ આપણને સમજવામાં થોડુંક ક્લિયર થશે, અને આપણે ત્યારે પણ આ જે 4 પોઈન્ટ જે હતા, 5મો પોઈન્ટ જે આપણે આવતા અધ્યાયમાં ઉદ્ભવશે બીજા અધ્યાયના 6ઠ્ઠા શ્લોકમાં, આ બધા પોઈન્ટ આપણે યાદ રાખી શકશું. પહેલો પોઈન્ટ હતો કરુણા, એટલે કે લાગણી, દયા, પ્રેમ સંદર્ભમાં અર્જુન જે છે પોતે ડૂબી જાય છે અને કહે છે કે ભાઈ મારે આ યુદ્ધ નથી લડવું, અને પોતાના અંગો ધ્રુજી રહ્યા છે અને પોતાનું બેલેન્સ જાળવી શકતો નથી, ચામડી બળી રહી છે, મોઢું સુકાઈ રહ્યું છે, આંખોમાંથી અશ્રુ વહી રહ્યા છે, હાથમાંથી ગાંડિયું સરકી પડી રહ્યું છે, અને પછી કહે છે કે કોઈ આનંદ નથી. એટલે કે પોતે કોન્ફિડન્ટ હતો
કે પોતાના ઉપર એને કેટલી કાબેલિયત અને ક્ષમતા હતી એના ઉપર પૂરેપૂરો એને વિશ્વાસ હતો. એટલા માટે કહ્યું છે કે જો આ લોકોની સાથે હું આ લોકો બધાને હણી નાખું અને મને રાજ્ય મળી ગયું, મને વિજય મળી ગયો, મને સુખ મળી ગયું, તો પણ મને એમાં કોઈ આનંદ નથી. એટલે કે પોતે કોન્ફિડન્ટ હતો પોતાના કાબેલિયત અને લાયકાત અને શક્તિ ઉપર. એ જે ધ્રુજી રહ્યો હતો એ પ્રેમ, લાગણી, વાત્સલ્ય અને સ્નેહથી પોતે ધ્રુજી રહ્યો હતો અને એની અંદર જે કરુણા અને પ્રેમની જે અગ્નિ વહેલી હતી એના દ્વારા એની ચામડી બળી રહી હતી. આપણે પછી પાપ વૃત્તિ એટલે કે ભાઈ અમે બ્રહ્મ હત્યા કરશું, અમારા ગુરુજનોને મારશું અને જે આપણે કૌટુંબિક પરંપરાઓને બધું જે તૂટશે એના સંદર્ભમાં પોતાને ગિલ્ટી ફીલ સમજે છે અને અમે લોકો નરકને માટે પાત્ર ગણાશું અથવા તો નારકીય જીવન અમારે જીવવું પડશે. અમારા પૂર્વજનો લોકોનું કોણ પિંડ દાન કરશે, આખી જે કલ્યાણકારી પ્રવૃત્તિઓ જે સમાજમાં છે બધી વિનષ્ટ થઈ જશે. આવી રીતે બધા માટે પોતે પોતાને જવાબદાર ગણે છે અને પોતે પોતાને દોષિત માને છે અને એવી રીતે ભગવાન સમક્ષ રજૂઆત કરે છે કે ભાઈ આ લોકો ભલે લોભી થયેલા છે, કૌરવ લોકો એટલે કે દુર્યોધનના બધા ભાઈઓ, અને એ લોકો જો નિશસ્ત્ર થયેલો હું અત્યારે ઉભો રહીશ એ લોકોની સામે અને એ લોકો પણ જો મને મળી નાખશે તો પણ મને લાગે છે કે મારા માટે વધારે સારું હશે, ઇન્સ્ટેડ ઓફ કે ભાઈ આ બધા લોકોને હણવા અને નારકીય જીવન મારે ભોગવવું એના કરતા. એટલે કે આટલી હદ સુધી અર્જુન વિચારે છે. અને એવી રીતે પછી આપણે આવતા અધ્યાયમાં કાલે જોશું કે અર્જુનના મનમાં અનિર્ણયતા થાય છે કે ભાઈ આ યુદ્ધ કરવું તો શું કામે કરું, અને આમાં ઇવન અમારો જીત થશે એમાં અમને લાભ છે કે ભાઈ સામેવાળા લોકોની જીત થશે એમાં એ લોકોને લાભ છે, એ પણ મને કઈ ખબર પડતી નથી. એટલે કે આવી કન્ફ્યુઝન અને ડાઉટ અથવા તો અસમંજસ એના મનમાં ઉદ્ભવે છે. તો આ રીતે આપણો અહીંયા પહેલો અધ્યાય કમ્પ્લીટ થાય છે અને આના સંદર્ભમાં જો આપણે જોઈએ તો આપણા જીવનની પણ આપણે પરિસ્થિતિ કહીએ ને તો આ ચાર જે અર્જુનના પ્રશ્નો હતા ને, કરુણા, કોઈ આનંદ નથી, પાપ, કૌટુંબિક પરંપરાઓ, આ ચાર દિવાલ જેવું છે. આપણી આજની લાઈફમાં પણ આપણા કોઈ પણ પ્રશ્ન અથવા પ્રોબ્લેમ અથવા ડિફિકલ્ટીઝ હોય, તમે એના જો છેડા કાઢશો ને તો એ તમને છેડા આ ચારમાંથી એક જગ્યાએ આવીને તમને મળશે તમારે. એટલા જ માટે આપણે કહીએ છીએ કે ભગવદ્ ગીતામાં જે છે આપણા જીવનના બધા પ્રોબ્લેમોનો બધાનો આપણને ઉકેલ મળે છે, સોલ્યુશન મળે છે. કારણ કે બધા પ્રોબ્લેમ ડિફિકલ્ટીઝના છેડા જે છે અથવા મૂળિયા જે છે આ ચાર દિવાલોમાં જ આપણને અથવા ચાર કારણોમાં જ આપણને જઈને મળે છે. અને ભગવાન એના બધાના જવાબ આપેલા છે, સંતોષકારક જવાબ. એટલા માટે આપણને ભગવદ્ ગીતા જે છે આપણા જીવનનું સાચું લાઈફ મેન્યુઅલ અથવા તો માર્ગદર્શન આપણને આપે છે. આ રીતે આપણો પહેલો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલ પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. તો આજે આપણી પાસે એક બે પ્રશ્ન, જો કોઈના કોઈ શોર્ટ પ્રશ્ન હોય તો લઈ લઈએ, નહીં તો પછી આપણે જે બેક ટુ બેક બીજો ક્લાસ છે આપણે એમાં આપણે બધા